દોસ્તો આ નાના બાળકો એક મોબાઈલ બનાવ્યો છે ફોન. ચાલો જોઈએ અવાજ આવે છે કે નહીં. બે અહીં છે અને બે આ ઢાબા ઉપર. જોઈએ અવાજ આવે છે કે નહીં. આવે છે અવાજ? લાજી હમણાંજી એ ફોનમાં હમણાંજી લાજી બોલ બોલ. દોડી હાથ ના ડરતો. એડીન એડીન બોલ બોલ બોલ. થોડોક તાણીને બોલ. પણ લાગતો તું શું કેમ હેડો આવે છે? તું બોલ હવે કાંક. ગીત ગાયક ગીત ગાયક. કાઠું પકડ કાઠું પકડ કાઠું પકડ. બસ હવે ગીત ગાય દેખ.